what's left, and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on we'll go, through the wastelands, through the highways, and on we'll go. Along the way, melodies we haven't played. No, I don't want no rest, echoing around these walls, fighting to create a song. I don't wanna miss a beat. આરજી ઠાકોર ટુવા કેદારનાથ જવું હોય તો એક વ્યક્તિને કેટલો ખર્ચ થાય, ત્યાં કેટલા દિવસ રોકાવું પડે, ત્યાં રહેવા અને જમવાની સુવિધા કેવી હોય છે, શું ત્યાં કોઈ તકલીફ પડે છે? દોસ્તો, કેદારનાથ જવા ઈચ્છતા દરેક વ્યક્તિને આવા સવાલો થતા હશે. તો તમારા આવા દરેક સવાલોનો જવાબ આ વિડીયોમાં હું તમને આપીશ. સૌપ્રથમ તો હું તમને જણાવીશ કે કેદારનાથ અને ત્યાં પહોંચતા કેટલો ખર્ચ થાય. તો દોસ્તો, ગુજરાતમાંથી કોઈ પણ વ્યક્તિને જો કેદારનાથ જવું હોય તો તેને સૌપ્રથમ જવું પડે હરિદ્વાર. અમદાવાદથી હરિદ્વારની ડાયરેક્ટ ટ્રેન છે. જેના ભાડાની વાત કરીએ તો સ્લીપર કોચ મુજબ 545 રૂપિયા, થર્ડ એસીનું ભાડું છે 1460 રૂપિયા, સેકન્ડ એસીનું ભાડું છે 2100 રૂપિયા, જ્યારે ફર્સ્ટ ક્લાસનું છે 3560 રૂપિયા. રોજ સવારે 10 વાગ્યે 50 મિનિટે આ ટ્રેન અમદાવાદથી ઉપડે છે અને બીજા દિવસે સવારે 11 વાગ્યે 18 મિનિટે આ ટ્રેન તમને હરિદ્વાર પહોંચાડી દેશે. બપોરે હરિદ્વાર પહોંચ્યા બાદ ત્યાં તમારે એક હોટલમાં રૂમ ભાડે રાખવાનો છે. હરિદ્વારમાં તમને 500 રૂપિયાથી લઈ અને 2000 રૂપિયા સુધીમાં સારામાં સારી રૂમ મળી જશે. રૂમમાં થોડો સમય આરામ કર્યા બાદ અને બપોરનું ભોજન લીધા બાદ તમે સાંજના સમયે અહીંયા રોજ થતી ગંગા આરતીનો લાભ પણ લઈ શકો છો. આ ઉપરાંત હરિદ્વારમાં બીજા ઘણા બધા મંદિરો છે, તેના દર્શન પણ તમે કરી શકો છો.